ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. લાસ્ટ વિડીયોની અંદર આપણે જોયું કે કોઈ સમીકરણ આપ્યું હોય ને અને એના પરથી પ્રક્રિયાનો વેગ તેમજ પ્રક્રિયાક્રમ કઈ રીતે શોધી શકાય. બીજું પણ જોયું આપણે કે જટિલ પ્રક્રિયા હોય તો જટિલ પ્રક્રિયાની અંદર પ્રક્રિયાક્રમ કઈ રીતે લેવાનો, કેટલાક પ્રક્રિયાક્રમ આપણે સ્વીકારવાના પણ હોય છે, પણ આપણે ઘણી બધી પ્રક્રિયા એ પણ જોવાની છે કે એની સૂત્રની તારવણી કેવી હોય છે. આજનો લેક્ચર તમારા માટે સૌથી અગત્યનો છે. કેમ કે બોર્ડની એક્ઝામની અંદર જે 3 માર્ક્સની થિયરી આવે છે કે શૂન્ય ક્રમની પ્રક્રિયા માટે સૂત્રની તારવણી કરો. શું કીધું મેં? શૂન્ય ક્રમ માટે સૂત્રની તારવણી કરો. એ જ રીતે પ્રથમ ક્રમે આવે. તો આજના આ વિડિયો લેક્ચરમાં આપણે એ જોશું કે કઈ રીતે શૂન્ય ક્રમનો સૂત્રની તારવણી થાય, એનો વેગ કઈ રીતે હોય છે, એક્સેટ્રા. ઓકે, તો શરૂઆત કરીએ. પ્રશ્ન શું છે મિત્રો? આપણો પહેલો પ્રશ્ન આજનો 27 નંબરનો એવું કહે છે કે શૂન્ય ક્રમની પ્રક્રિયા એટલે શું. એટલે એ સમજો કે શૂન્ય ક્રમની પ્રક્રિયા કોને કહેવાય. ત્યારબાદ એ શૂન્ય ક્રમની પ્રક્રિયા r is gives to p માટે આપણે એક સાદું ઉદાહરણ લીધું કે r માંથી p બને છે. તો આના માટે શૂન્ય ક્રમની પ્રક્રિયાનું સમીકરણ તારવું વેગ માટેનું. ઓકે, તો સૌપ્રથમ શૂન્ય ક્રમની પ્રક્રિયા કોને કહેવાય? તો એના માટે આપણે વ્યાખ્યા જોઈ લઈએ કે જે પ્રક્રિયાનો વેગ શું કહે છે? પ્રક્રિયકની સાંદ્રતાના શૂન્ય ઘાતાંકના સમપ્રમાણમાં હોય. રિપીટ કરું છું કે જે પ્રક્રિયાનો વેગ એ તેના પ્રક્રિયકની સાંદ્રતાના શૂન્ય ઘાતાંકના સમપ્રમાણમાં હોય તેવી પ્રક્રિયાઓને શૂન્ય ક્રમની પ્રક્રિયા કહે છે. હવે આ વસ્તુ ઘણીવાર એવું હોય કે લાંબુ વાક્ય હોય ને તો યાદ રાખવું મુશ્કેલ પડે, પણ સેકન્ડોમાં યાદ રાખવું હોય ને તો ખાલી એનું સૂત્ર જ કાફી છે. કેમ? જો સમજાવું છું. આને શું કહીએ છીએ આપણે? પ્રક્રિયાનો વેગ. તો જો વેગ એ કોના સમપ્રમાણમાં છે? પ્રક્રિયકની સાંદ્રતાના, અને એની ઘાતાંક કેટલી? શૂન્ય. આવી ગયું વાક્યનો અર્થમાં. વાક્ય વાંચો. પ્રક્રિયાનો વેગ આ રહ્યો એ પ્રક્રિયકની સાંદ્રતાના, એટલે કે પ્રક્રિયકની સાંદ્રતાના કેવા ઘાતાંકમાં? શૂન્ય ઘાતાંકમાં. શું છે? સમપ્રમાણમાં. તો આવી પ્રક્રિયાને કહેવામાં આવે છે શૂન્ય ક્રમની પ્રક્રિયા. વ્યાખ્યા ખબર પડી ગઈ? અર્થઘટન પણ જોઈ લીધું કે કોઈ પણ પ્રક્રિયાનો વેગ એ તેના પ્રક્રિયક r ની સાંદ્રતાના શૂન્ય ઘાતાંકના સમપ્રમાણમાં હોય. મતલબ કે ધારો કે પ્રથમ ક્રમ હોત તો એમાં તો 1 લખે અને શૂન્ય લખ્યો એટલે આ પ્રક્રિયા શૂન્ય ક્રમની થઈ ગઈ. ઓકે, ચલો આગળ વધીએ. આપણને કઈ પ્રક્રિયા માટે કીધું છે કે આપેલ પ્રક્રિયા આપણી માટે છે r is gives to p. આપેલ પ્રક્રિયા કઈ છે કે r માંથી p માં રૂપાંતર થાય છે. તો આ પ્રક્રિયા આપણે શૂન્ય ક્રમની છે એવું માની લઈએ, અને જેના લીધે તમારા વિકલન નિયમ કેવો બનશે? કે જે વિકલનીય વેગનો નિયમ છે, હું રિપીટ કરું છું કે આપેલ પ્રક્રિયાનો જે વેગ છે એના માટે વિકલનીય વેગ કેવો બનશે? એક સમીકરણને ધ્યાનમાં લો. ઓકે, લીધું r is gives to p. ચલો આનો વેગ બનાવો. કોઈ પણ પ્રક્રિયાના વેગ બરાબર શું લખીએ છીએ આપણે? માઈનસ ડી. પછી r ની જગ્યાએ શું લખીએ છીએ? કે પ્રક્રિયકની સાંદ્રતા. અહીં પ્રક્રિયક જ r છે, મૂકી દો r છેદમાં dt. આમ પ્રક્રિયાનો વેગ બરાબર માઈનસ dr ના છેદમાં dt બરાબર શું આવે? k. વેગતા k ઇન્ટુ કોણ આવશે? સાંદ્રતા. કોની? પ્રક્રિયક. મૂક્યો r. ઓકે, માથે શું આવે બેટા? ઘાતાંક. આપણે x અને y લખતા હતા, અહીંયા કઈ લખશું? કે શૂન્ય કીધી છે તો શૂન્ય મૂકી દો. ક્લિયર? આને કહેવાય વિકલનીય વેગની રજૂઆત, અભિવ્યક્તિ. તો આવું તો બનાવતા આવડે છે કોઈ પણ સમીકરણ પરથી કે વેગ લખવાનો માઈનસ dr ના છેદમાં dt. જો કોઈ x y z આપ્યો હોય તો અહીંયા લખવાનો એ પ્રક્રિયક બરાબર માઈનસ k. અહીંયા આવશે માઈનસ અને k, અને r ની ઘાતાંક ગણો તો 0. આ બાજુ માઈનસ છે આપણે માઈનસ કરતા નથી, રાઈટ? ઓકે, ચલો r ની કેટલી ઘાતાંક છે બેટા? 0. કોઈ પણ ની 0 ઘાતાંકનો અર્થ 1 થાય. એવું મેથ્સ માં ભણ્યા છો, 1 થી 10 માં ભણ્યા છો કે કોઈ પણ ની માથે 0 ઘાતાંક હોય તો કેટલો થાય? 1 થાય. ઓકે, આગળ ચલો વધીશું બેટા. વેગનો વેગ
-dr ના છેદમાં dt r0 તો એ થઈ ગયો, તો વધ્યો કોણ માત્ર આપણો વેગ અચળાંક k. ખ્યાલ આવે છે ને બધાને? સમીકરણ પરથી વેગનું સૂત્ર બનાવ્યું, ઘાતાંક 0 હતી તો 1 થઈ જાય એટલે કાઢી નાખ્યું, સાદુરૂપ આપ્યું. હવે શું કરશું કે અહીં રહેલા dt ને સામે જવા દો તો વધે કોણ? માત્ર dr. એટલે dr અહીંયા રાખ્યો, માઈનસ સાઈન પણ સામે આપી દીધી તો આ થઈ ગયો -k dt. dt ને સામે જવા દો તો એ કહેવાય k સ્મોલ dt, પણ માઈનસ ની સામે દીધા. હવે જો આ કયા ફોર્મમાં છે? વિકલનના ફોર્મમાં છે ને. આનું આપણે સંકલન કરી નાખીએ. તો તમે ધોરણ 12 ના બધા વિદ્યાર્થીઓને એટલું તો ખબર હશે કે સંકલન કઈ રીતે લખાય. ધારો કે બંને બાજુ સંકલન લઈ લો તો શું થાય? એક સંકલન વિકલનનો બે ભાગ જતો રહે તો વધ્યો કોણ? એક સંકલન dr નું થાય r. કોઈ પણ સૂક્ષ્મ ભાગનું શું થાય? તો કે જે આપેલો એ જ થાય એટલે r. ઓકે, એ જ રીતે k કેવો છે? અચળ છે, તો -k સાઈડમાં લઈ લો અને dt નો શું થાય? તો કે સંકલન dt નું કરો ને તો t જ થાય એટલે અહીં t મૂક્યો એટલે -kt બની ગયું. પ્લસ સંકલનનો કોન્સ્ટન્ટ શું થાય? તો કે મેથ્સમાં હોય તો c પણ લઈ શકો છો. આપણે સંકલનને ઇંગ્લિશમાં કહીએ છીએ ઇન્ટિગ્રેશન, એટલે મેં અહીંયા i મૂકી દીધો. ઓકે, તમે કોઈ પણ કોન્સ્ટન્ટ મૂકી શકો છો, પણ આપણે આ જ રાખશું. એટલે આપણને સમીકરણ એક મળી ગયું. કયું? શૂન્ય ક્રમના વેગનું. પણ મિત્રો યાદ રાખજો, અહીં જે i છે એ કોણ છે? સંકલન અચળાંક છે. એટલે મારે શું કરવું પડશે કે ત્યાં તેનું મૂલ્ય મૂકવું પડશે, i રાખી શકું નહીં. તો મેં શું કર્યું કે ધારો કે મારી પાસે સમય t બરાબર કેટલો છે અત્યારે? 0. હું શું કરી રહ્યો છું? હું તમને બોર્ડની એક ઇમ્પોર્ટન્ટ થિયરી છે કે જેના માટે હું સૂત્રની તારવણી કરાવડાવું છું. આપણે એક સૂત્ર તારવવાનું હતું. સ્ટેપ કેટલા કર્યા? એક પ્રક્રિયા r અને p પરથી વેગ લાવ્યા, શૂન્ય ક્રમ હતો એટલે આનો જવાબ 1 થઈ ગયો. જે d અને સ્મોલ d દેખાતા તેને કાઢ્યા મેં, એના માટે સંકલન કર્યું. સંકલનના અંતે મને અહીંયા ઇન્ટિગ્રેશન કોન્સ્ટન્ટ મળ્યો જેની વેલ્યુ મારે લાવવી પડે. એટલા માટે હું શું કરીશ કે t બરાબર 0 સમયે, જ્યારે હજી પ્રક્રિયા શરૂ થઈ નથી એવા સમયે સાંદ્રતા કેટલી હોય? r0. રાઈટ? હવે વિચાર કરો, t બરાબર 0 મૂક દો. આમાં આ સ્ટેપમાં જોવો તો t બરાબર 0 મૂકો તો આખું સ્ટેપ 0 થઈ જાય. ઓકે, અને r બરાબર કેટલા મૂકું? r0. કેમ? કે 0 સમય સાંદ્રતા પણ કેટલી થઈ જાય? r0. તો મને વધશે શું? કે i બરાબર વધશે r0. જોઈ ગયા? ખ્યાલ આવ્યો? શું કર્યું? અહીંયા જે t આપેલો છે ત્યાં મૂકી દો 0, એટલે 0 સમય થઈ ગયો, અને એ સમય સાંદ્રતા r બરાબર કેટલી મૂકી દો? r0. તો તમને i બરાબર કેટલું વધશે? માત્ર r0. સાદુરૂપ આપીને કરી શકો છો તમે. ઓકે, ચલો આ વસ્તુ કરી તો હવે મને કંઈક i ની કિંમત મળી. દેખાય મિત્રો? આયાના તો જે કિંમત મળી એ કિંમતને આપણે ડિટેલમાં સમજીએ. એને ક્યાં મૂકશું આપણે? વિકલન વેગના સમીકરણમાં. તો વિકલન વેગનું સમીકરણમાં તમે આ કિંમત અહીં જો મૂકી દેખાતી હોય તો બોર્ડમાં દેખાય છે, ન દેખાતું હોય તો તમને દેખાડું કે i બરાબર આપણી મેઈન કિંમત કેટલી હતી? r0. અહીં ઉપર જો i નું સૂત્ર છે ને આપણી પાસે, તો i માં કેટલા મૂકશો હવે? r0. જો મેં i ની કિંમત અહીંયા r0 મૂકી, દેખાય છે બાળકો? ઓકે, ચલો r નો r -kt ના -kt અને i ની કિંમત મેં મૂકી અહીંયા r0 છે આપણે શોધી. હવે જોશો ને તો આમાં kt છે. આ -kt ને આ સાઈડ લઈ લો તો કેવો થઈ જાય? +kt. ઓકે, r સામે જાય તો કેવો થઈ જાય? માઈનસ. તો જો r0 - r. આ t ને છેદમાં જવા દો તો આપણી માટે શૂન્ય ક્રમની પ્રક્રિયાનું સૂત્રની તારવણી થઈ ગઈ. હા મિત્રો, 3 માર્ક્સનો પ્રશ્ન અહીંયા પૂરો. શું કર્યું આપણે? આપણે k ને કરતા કર્યું. k એટલે કોણ? પ્રક્રિયાનો વેગ અચળાંક. અને k તે આપણે શોધવાનો હતો, પણ k બરાબર યાદ રાખજો, દાખલા ગણવા માટે આ સૂત્ર જરૂરી છે. r0 - r છેદમાં t. t એટલે સમય, અને r0 નો મતલબ થાય દાખલામાં પ્રારંભિક સાંદ્રતા. માઈનસ કોણ આવશે મિત્રો? અંતિમ સાંદ્રતા. આ આપણું સૂત્ર થઈ ગયું. કઈ પ્રક્રિયા માટે? શૂન્ય ક્રમની પ્રક્રિયા માટે. ઓકે, આગળ વધો. આપેલ સમીકરણ જોશો ને તો એને સીધી રેખાનું સમીકરણ પણ કહે છે. આ સમીકરણને બીજા નામથી પણ ઓળખાય છે. કયું? સીધી રેખા સમીકરણ. કેમ? જ્યારે પણ તમે r અને સમયનો આલેખ દોરશો, સાંદ્રતા r વિરુદ્ધ સમયનો આલેખ દોરશો તો તમને સીધી રેખામાં જોવા મળશે.
ઓકે, તો એ સીધી રેખામાં જોવા મળે છે માટે આપણે આને સીધી રેખાનું સમીકરણ પણ કહીએ છીએ. પ્રશ્ન ખબર પડી ગઈ મિત્રો? 27 નંબર. હજુ માં આલેખનો ઉલ્લેખ થયો છે ને, તો ઘણીવાર શું હોય પ્રશ્ન બોર્ડની એક્ઝામમાં કે શૂન્ય ક્રમની પ્રક્રિયાને આલેખની પદ્ધતિથી સમજાવો. તો આપણે આના પછીનો પ્રશ્ન એ જ છે કે શૂન્ય ક્રમની પ્રક્રિયાનું જો સમીકરણ તમને તારવતા આવડ્યું હોય તો હવે તમારે શું કરવાનું છે? એને આલેખની પદ્ધતિ દ્વારા સમજાવવાનું રહેશે. તો જો અહીંયા બધા મિત્રો શું આપણે કરીએ છીએ, ચલો ક્વેશ્ચન નંબર 28 શું કહે છે જો તો કે શૂન્ય ક્રમની પ્રક્રિયાના આલેખ આપો અને તેના પરથી મળતી માહિતી જણાવો. પ્રશ્ન ખબર પડી? શું કહે છે? રિપીટ કરું જો બેટા. શૂન્ય ક્રમની પ્રક્રિયાના આલેખ આપો અને એના પરથી માહિતી જે કંઈ મળે છે એ જણાવો. પ્રશ્ન ક્લિયર થઈ ગયો? ઓકે, હવે આગળ વધો. પહેલા તો તમારે એ સમજવું પડે કે ભાઈ કોઈ પણ શૂન્ય ક્રમની પ્રક્રિયા લ્યો તો એ કોના પરથી જાય? તો એનો વેગ આવડવો જોઈએ ને. હમણાં આગળ જે ભણ્યા ને એનાથી જ શરૂઆત કરશું. ચલો શૂન્ય ક્રમની પ્રક્રિયા લઈ લો. લીધી કઈ? r is gives to p. આ પ્રક્રિયા છે. આનો વેગ બનાવતા આવડશે ને? કઈ રીતે બનાવ્યો તો હમણે? તો કે વેગ બરાબર -dr ના છેદમાં dt. આટલું આપણે આગળ શીખ્યા. ઓકે, એના બરાબર શું આવતું યાદ છે? અહીં k આવતો તો, ત્યારબાદ r ની 0 ઘાત આવતી હતી. પણ મને ખબર છે કે કોઈ પણ ની 0 ઘાત એટલે 1, એટલે હું અહીંયા r0 મૂકતો નથી, માત્ર k મૂક્યું. શૂન્ય ક્રમની પ્રક્રિયાના આલેખ આપો. આપણે આલેખ આપવાના છે, પણ આલેખ તમે તો દોરી શકો જો તમારી પાસે સૂત્ર હોય. અને સૂત્ર આપણી પાસે આવી ગયું, વેગ બરાબર -dr ના છેદમાં dt બરાબર k. તો આનો મતલબ એમ જો ને કે ડાયરેક્ટ વેગ બરાબર k જ થયો. જો થાય ને? તો જો મેં બનાવ્યો વેગ બરાબર k. અને આનો અર્થ ખબર પડે બેટા કે તમારી જે કઈ પ્રક્રિયા છે એનો વેગ એ ડાયરેક્ટ એના વેગ અચળાંક k જેટલો જ છે. એનો અર્થ એવો પણ થાય સાંદ્રતાથી સ્વતંત્ર છે. કેમ? કે આ સમીકરણમાં તમને કોઈ સાંદ્રતા નથી દેખાતી. એટલે આ જે સમીકરણ મળ્યું શૂન્ય ક્રમનું વેગનું, એને સાંદ્રતા સાથે કઈ લેવા દેવા છે નહીં. પ્રક્રિયાની સાંદ્રતા વધારે હોય કે ઓછી હોય એની સાથે એને કોઈ અર્થ હોતો નથી. ક્યારે? શૂન્ય ક્રમની હોય ત્યારે. અને માટે હું જો પ્રક્રિયાના વેગ અને સમયનો આલેખ દોરું તો એ મને મળશે. અહીં આલેખ કોનો દોરવાનો થયો એ આપણને કેમ ખબર પડી? એક સમીકરણ પરથી ખબર પડી કે વેગ બરાબર તો k થઈ જાય છે. તો આલેખ કોના કોના વિરુદ્ધ થાય? વેગ અને k જે આપણને સમય આપે છે તે અનુસાર. તો શોર્ટમાં અહીંયા સાંદ્રતા r વિરુદ્ધ કોઈ આલેખ દોરવામાં આવતો નથી. k તો કોન્સ્ટન્ટ છે પણ dt સામે જાય ને, એટલે સમય થયો. ઓકે, ન ખબર પડી હોય રિપીટ કરું છું બાળકો, ટેન્શન લેવાની જરૂર નથી. શૂન્ય ક્રમની પ્રક્રિયાનું સમીકરણ આપો, વેગ બરાબર k ની તારવણી કરો. એટલે વેગ બરાબર k જે સાબિતી આપે છે કે અહીં સાંદ્રતાનો કોઈ કામ નથી. તો આલેખ કોનો હોય? પ્રક્રિયાના વેગનો. અને બીજો કોનો હોય? સમયનો. જો મેં નીચે આલેખ દોર્યો બેટા, x y એક્સિસ ગોઠવી છે. એમાં x એક્સિસ પર કોણ છે? સમય. y એક્સિસ પર કોણ છે? વેગ. હવે આ બેનો આલેખ દોરું તો મને કેવો મળશે? તો કે એને એવું કીધું છે કે તમે સમય સાથે જો પ્રક્રિયા વેગનો આલેખ દોરશો ને તો તમને અચળ મળશે. કોણ અચળ મળશે? જેમ જેમ સમય પસાર થતો જશે તેમ તેમ તમને વેગનું મૂલ્ય પણ એટલું જ રહેશે જે પહેલા હતું. એનો અર્થ શું થાય? કે આ બંને એકબીજાના સમપ્રમાણમાં છે. માટે જેમ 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 તમે જોશો કે વેગનું મૂલ્ય ધારો કેટલું છે શરૂઆતથી જ, તો જો સમય જાય ને એટલું જ રહેશે. સીધી રેખામાં આલેખ દોર્યો, દેખાય મેં? વેગ વિરુદ્ધ સમયનો આલેખ કેવો છે? સીધી રેખામાં છે. અને જે સમજાવે છે કે સમયની સાથે વેગનું મૂલ્ય અચળ રહે છે. હા, નોટ કરવાનો, જો સમય ઘટ્યો તો વેગનું મૂલ્ય પણ ઘટે. જો સમય ઘટે તો વેગ ઘટે. પણ જો સમય એક સરખો રહેશે તો વેગનું મૂલ્ય પણ એક સરખું રહેશે. આના પરથી તમારે એ સમજવાનું છે કે અહીંયા જે સીધી રેખાનો આલેખ દેખાય છે, આલેખ આવો છે ગીતમાં, ભલા તો ઢાળ મેં આપ્યો છે એ તો બતાવવા માટે અપવાદ સ્વરૂપે, પણ આ જે સીધી રેખા દેખાય છે ને એ શું બતાવે છે? કે વેગ એ સમયની સાથે અચળ છે. ઓકે, આ થઈ ગયો આપણો પહેલો આલેખ. શૂન્ય ક્રમની પ્રક્રિયા માટે આ રીતે પણ આલેખ દોરી શકો છો તમે, જેના વિકલન વેગ સમીકરણ પરથી આપણે સમજાયો. આમાં જોશો તો ઢાળ દેખાતો જ નથી, એટલે ઢાળનું મૂલ્ય કેટલું થઈ ગયું બેટા? 0. ઢાળ મળે ને, અહીં ઢાળ છે નહીં, સીધી રેખા છે.
અને સીધી રેખા હોવાથી ઢાળનું મૂલ્ય કેટલું થઈ ગયું 0 પ્લસ એ x એક્સિસ ને સમાંતર છે, દેખાય છે આ જે રેખા દોરી આડી એ અહીં x એક્સિસ ને કેવી છે સમાંતર છે. તો આ આપણો નંબર 1 પોઈન્ટ પૂરો. હવે નંબર 2 પોઈન્ટ જોઈએ. ભાઈ શૂન્ય ક્રમની પ્રક્રિયાના વેગનો સંકલિત સમીકરણ, તમને શૂન્ય ક્રમની પ્રક્રિયાનું સંકલિત સમીકરણ મળ્યું ને, આ વેગનું સમીકરણ તમે મેથેમેટિકલ ના સૂત્ર સાથે સરખાવો. યાદ છે 10 માં એક સૂત્ર આવતું હતું y બરાબર mx c. તમારા ફિઝિક્સમાં પણ આનો ઉલ્લેખ થઈ ગયો છે. તો y બરાબર mx c સાથે આપણી શૂન્ય ક્રમની સમીકરણને સરખાવો. શૂન્ય ક્રમના સમીકરણનું સૂત્ર યાદ છે આપણે બનાવ્યું, યાદ આવે છે નહીં? r બરાબર -kt + r0. આવું એક સૂત્ર તારવણી કરી આપણે આગળ. હા, તો આને અને y બરાબર mx c ને સરખાવો. તો r એટલે કોણ? y. એટલે આ y એક્સિસ પર જતું રહ્યું ને બેટા. જો y એક્સિસ પર મેં r મૂકી દીધું, દેખાય છે? r એટલે કોણ? કે y. એટલે y એક્સિસ પર મેં કોને મૂક્યો? r ને. આ લખ દેખાય બેટા? ઓકે. સામે કોણ? -kt. k એટલે કોણ? m. m એટલે કોણ? ઢાળ. તો જો ઢાળનું મૂલ્ય -k મૂક્યું મેં, કારણ કે આખે આખા કોના બરાબર ગયો? ઢાળ. x એક્સિસ પર કોણ આવે? t. દેખાય? સમય મૂકી દીધો અહીંયા x એક્સિસ પર. વધ્યું કોણ? c. c એટલે કોણ? આંતરછેદ. કોણ બેટા? આંતરછેદનું મૂલ્ય એટલે r0. અને ક્યારે હોય? શરૂઆતમાં સાંદ્રતા જ્યારે લેવાની હોય ત્યારે મેક્સિમમ હોય, એટલે r0 એ આપણો આંતરછેદનું મૂલ્ય દર્શાવે છે. ઓકે, આ થઈ ગયો બીજો ઢાળ, બીજી પદ્ધતિ. અને ત્રીજી પદ્ધતિ એવું કહે છે કે આને ધારો કે લોગારિધમમાં દર્શાવો. કઈ વાંધો નહીં, ધારો કે આનું log r આપું તો log r અને આ t થઈ ગયું. એવું કહેવા માંગે છે કે જો તમને ક્યારેક એક્ઝામમાં એવું પૂછે કે ચલો વેગ અને સમયનો આલેખ દોરો શૂન્ય ક્રમની પ્રક્રિયા માટે, તો તમને ખબર હોવી જોઈએ કે વેગ અને વેગ અને સમય માટે શૂન્ય ક્રમની પ્રક્રિયાનો આલેખ મળે છે સીધી રેખા. સીધી એટલે કોને? x એક્સિસ ને સમાંતર. અને એ રીતે પૂછે કે શૂન્ય ક્રમની પ્રક્રિયા માટે સાંદ્રતા r વિરુદ્ધ સમયનો આલેખ દોરો. જો આ બે અલગ છે બેટા, તો એ રીતે એકદમ નીચેનો ઢાળવાળો મળે છે. ઓકે, અને ત્યારબાદ જો log r વિરુદ્ધ t નો આલેખ કે તો પણ આવો જ મળશે, અલગ મળતો નથી. તો આજના આપણે આ વિડિયોની અંદર આપણે શું ભણ્યા બેટા? શૂન્ય ક્રમની પ્રક્રિયા એટલે શું, એના પરથી આલેખ કઈ રીતના મળે છે તે. આ બે બાબતો તમારે ખાસ યાદ રાખવાની છે. આમાં કોઈ નવી વસ્તુ છે નહીં. સૂત્રો જે તારવણી કરીએ છીએ આપણે કરવાની જ છે, કારણ કે સૂત્રોની તારવણી કરતા આવડશે તો તમે આગળ દાખલા ગણી શકશો. ઓકે, આઈ હોપ કે બધાને ખબર પડી ગઈ છે. એવું લાગે તો એકાદ વાર લખીને પ્રેક્ટિસ કરજો. મટીરીયલમાં જોવાની કોશિશ ન કરતા આપણે આ પ્રમાણે ચાલવાનું છે જે વિડીયોમાં ચાલે છે. તો એવું લાગે તો વિડીયો ડાઉનલોડ કરીને વિડીયોને જોતા જોતા તમે તમારી નોટ્સ બનાવી શકો છો. બાકી ડાઉટ રહે તો હું છું જ બેટા, મને મેસેજ કે કોન્ટેક્ટ કરીને સોલ્વ કરી શકો. ઓકે, થેન્ક યુ.